વરસાદ આવેલો છે થોડો ઘણો, હજી આપણે વાવ્યું નથી, હજી વાર છે આપણામાં આખેમાં વાવી મગફળી હેઠ ઓલા હરેથી લઈને હેઠ આ સુધી આ હરા હતી આખેમાં મિત્રો મગફળી. આપણે આવી ગયા અહીંયા ટ્રેક્ટર ભરવા વાળીએ, રેતી ભરવા. કાકાને ઘરે મકાનનું કામ હાલે, કાકા નવરા નથી એટલે આપણે અહીંયા આવ્યા વાળીએ રેતી ભરવા. માણસ રેતી ભરે હું અહીંયા બેઠો. વાડી જેવી મિત્રો મજા આવે ને એવી ક્યાંય ન આવે, હાવ શાંત વાતાવરણ. આ છે આપણો મેન વાડીનો ચાપો, આ છે આપણી વાડી, આ હે રસ્તો, આ છે આજુબાજુ વાળાની વાડી પાડોશીની. મિત્રો આપણા યુટ્યુબમાં વિડીયો નથી આવતા એનું કારણ હમણાં કોપીરાઇટ લાગી ગયા હતા બધા વિડીયોમાં. અમુક વિડીયોમાં નહોતા લાગ્યા, જેમાં અમે ગીત ડાઉનલોડ કરીને રાખ્યા હતા ને એમાં કોપીરાઇટ લાગી ગયા. પછી મારું મન ઉઠી ગયું તો વિડીયો બનાવવાનું પાછું આપણે ચાલુ કર્યું છે. યુટ્યુબમાં કોપીરાઇટ વિડીયો લાગ્યા હતા ને તો મેં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂક્યો હતો, એમાં ઘણા માણસોએ લાભ લીધો છે. આવો નવો લાભ લેતા રહેજો. તમને શું લાગ્યું? યુટ્યુબ ચેનલ બ્લોક થઈ ગઈ? ના, વિડીયો કોપીરાઇટ થયા હતા. આ છે મિત્રો આપણું એકધાર્યું નરિયાવાળું. આમાં પહેલાં આપણે ગાય બાંધતા, પણ ગાય છે નહીં, વેચી નાખી, વળી કેન્દ્રમાં મૂકી આવ્યા. એક છે અહીંયા નરિયાવાળું મકાન, એની પાછળ છે એક છતવાળું મકાન, એની ઉપર એક ટાંકો. ઘરે સુવિધા નથી વધારે, અમારે વાડીએ સુવિધા છે. ઘરે બનશે પણ હજી થોડોક વાર લાગશે. આ મંડાણે આવી ગયા છે. આપણે થોડુંક લીમડાને દાડમીને ઝાડવાનું પાણી પાઈ દઈ. મિત્રો વરસાદ આવેલો જેવો થોડો આવેલો, પાણી ભરાણા. મિત્રો આપણે વાલ ચાલુ કરી દીધું, પાણી પોગી ગયું દાડમીમાં. આ મિત્રો પાણીની લાઈન આવે છે તો આથી ઉપર ટાંકામાંથી ઝાંખો કેમેરો આવે તો આ ટાંકામાંથી થઈને આમ ઉપર થઈને અહીંયા કણે આવે છે, ટાઈકું નહીં અહીંયા કણે કેલ્બો. દાયડમીમાંથી પાણી જીનતા જશે આપણું સરંગવામાં. અમે મિત્રો બહુ મોટી ભૂલ કરી નાખી છે, તમે પણ ધ્યાન રાખજો. આવડિયા ઝાટકાની દોરી છે, લેવા ટાણે બધા એમ જ કે સારી છે. આ મિત્રો કાંઈ ટકતી નથી, 1 વર્ષ પણ નથી થવાનું, ત્યાં તૂટી ગઈ. જુઓ ગાંઠ મારીને ટેકાવી અહીંયા, પછી અહીંયા કણે એ તો બહુ મોટું નુકસાન થઈ ગયું. આપણે આ એક વાડીમાં નથી બાંધી, 35 વીઘામાં બાંધી દોરી. હરિયા હારાએ પણ દોરી થોડીક નબળી પડે. આ જુઓ મિત્રો મંડી તૂટવા. આના કરતાં મિત્રો ઓલા ટાટાના વાયર આવે ને એવડા એ લઈ લેજો, એ કાંઈક સારા ટકશે, 2-3 વર્ષ સુધી ટકશે. આ 1 વર્ષ નથી ટકતી.